હવે જો પ્રશ્ન 4 ની જે આપણી ચાવી છે એ 11 ની ચાવી છે બરાબર કે આપેલી જે સંખ્યા છે એ સંખ્યાના જમણી બાજુથી એકી સ્થાનના અંકોનો સરવાળો અને જમણી બાજુથી ને તે બેકી સ્થાનના અંકોનો સરવાળો અને એ બંને સરવાળાની બાદબાકી 0 અથવા તો 11 નો ગુણાંક હોય તો તેને 11 વડે નિશેષ ભાગી શકાય. જોઈએ આપણે કે જમણી બાજુથી એટલે આપેલ સંખ્યા એકી સ્થાનના અંકોનો સરવાળો. એકી સ્થાન આ 1 અને આ 2. ક્યાં એકી સ્થાન 1 ને 1 લેવાનો એટલે 5 + 4 બરાબર કેટલા 9. આપેલ સંખ્યામાં બેકી સ્થાનના અંકોનો સરવાળો લઈએ. સંખ્યાના બેકી સ્થાનના અંકોનો સરવાળો. હવે તો કે જે અંક બાકી રહે એ જ આવે તો કે 4 અને 5. 4 + 5 4 + 5 એટલે 9. હવે આપેલ સરવાળાનો તફાવત આપેલ સરવાળાનો તફાવત એટલે તો ખબર છે ને શું થાય બાદબાકી. સરવાળો પહેલો સરવાળો 9 અને બીજો સરવાળો 9. 9 માંથી 9 જાય તો 0 એટલે આમ આપેલ સંખ્યાનો સરવાળો કેટલો મળ્યો આપણને તો કે 0 મળે છે. જો 0 હોય તો નિયમ તો આપણને કહે છે 0 હોય તો એના 11 વડે નિશેષ ભાગી શકાય. ડાયરેક્ટ અહીં એમ લખી શકાય. તેથી આપેલ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. રેડી? સમજાય? આવડશે? આ પ્રમાણે જ બધા પ્રશ્નો આપણે ગણવાના